विद्यार्थी मित्रों आप सभी अपने आरू लर्निंग यूट्यूब चैनल में स्वागत है। आज आ वीडियो में આપણે इंडियन प्रीमियर लीग विषय माहिती મેળવીશું અને આ આપણી સિરીઝ એ પટાવાળા માટે સ્પેશિયલ રમતગમતની સિરીઝ શરૂઆત કરી છે અને આ તેનો પહેલો એપિસોડ છે અને આજના આ વિડીયોમાં આપણે કઈ ટીમો વિશે વિજેતા બની 2023 માં અને આઈપીએલ કુલ કેટલી ટીમો વિશે રમાય છે અને આઈપીએલ 2023 માં કયા કયા અને કોને કોને એવોર્ડ મળ્યા અને સૌથી મોંઘો ખેલાડી એટલે કે હરાજીમાં સૌથી વધુ ભાવ કયા ખેલાડીને રહ્યા હતા તે તમામ માહિતી આપણે આજના વિડીયોમાં મેળવીશું। અને હાઈકોર્ટ પટાવાળા અને હાઈકોર્ટ રિલેટેડ કોઈ પણ જો ભરતી હોય અને તેની અંદર ગુજરાતી બાદ જો સૌથી વધુ પૂછાતું હોય તો કે તે રમતગમત છે, માટે આ રમતગમતની સિરીઝ એ હાઈકોર્ટની પટાવાળાની અને આસિસ્ટન્ટની જે તૈયારી કરશે તેના માટે ખૂબ જ ઉપયોગી નીવડશે। તો તમે આ ચેનલ આ વિડીયોમાં બન્યા રહેજો અને આવા જ હાઈકોર્ટ પટા રિલેટેડ અને સરકારી ભરતી રિલેટેડ વિડીયો મેળવવા માટે જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમે આ વિડીયોની લિંક શેર ના કરી તો શેર કરી દો અને જો આ વિડીયોને લાઇક કરવાની બાકી હોય તો લાઇક કરો અને આ વિડીયો જોવાનું ભૂલશો નહીં। તો હવે આપણે આગળ માહિતી મેળવીએ તો કે આઈપીએલ અમે આપણે સૌથી પહેલાં હરાજીની માહિતી મેળવીએ તો કે હરાજીની અંદર જો સૌથી પહેલાં એમ કે સૌથી વધુ હરાજીમાં કોણ હતું તો સૌથી વધુ હરાજીમાં બોલી સેમ કરીને લાગી હતી જે પંજાબ કિંગ્સ દ્વારા તેમની બોલી લાગવામાં આવી હતી અને તેમને 18.5 કરોડમાં ખરીદવામાં આવ્યો હતો। અને જો એમ પૂછે કે સૌથી વધુ કયા ભારતીય ખેલાડીની હરાજીમાં બોલી લાગી હતી તો કે તે મયંક અગ્રવાલ છે, જેને સનરાઇઝર્સ હૈદરાબાદે 8.25 કરોડમાં ખરીદ્યો હતો। અને આ 2023 માટે આઈપીએલ એ મિની ઓક્શન યોજાવાનું હતું, એટલે કે દર બે વર્ષે મિની ઓક્શન યોજાય છે અને 2 વર્ષ બાદ મોટો ઓક્શન યોજવામાં આવે છે। અને ત્યારબાદ આપણે આઈપીએલનું 16મું સંસ્કરણ હતું અને આ આઈપીએલ 2023ના સ્પોન્સરની વાત કરીએ તો તેનું ટાઇટલ સ્પોન્સર હતું ટાટા। તો તમે આઈપીએલ જોતા હશો તો તેમાં આવતું છે ટાટા આઈપીએલ, તો તે સ્પોન્સર હોય છે ટાટા। અને જો ડિજિટલ એટલે કે જો તમે ફોનમાં આઈપીએલ જોઈએ તો તે તમે જીઓ સિનેમા ઉપર જોઈએ છે અને જો તમે ટીવી કે ચેનલ ટીવી કે કેબલ દ્વારા જોતા હોય તો તે તમને સ્ટાર સ્પોર્ટ ઉપર જોવા મળે છે। અને આની અંદર જો અમ્પાયર હોય છે તેના સ્પોન્સર હોય છે પેટીએમ અને જે ટાઈમ આઉટ આપવામાં આવશે તેના સીએટી સ્ટ્રેટેજી ટાઈમ આઉટ તરીકે કહેવામાં આવશે। અને આ સીએટી એ ઘણા વર્ષોથી લગાતાર સ્ટ્રેટેજી ટાઈમ આઉટનો સ્પોન્સર રહેલું છે અને જેમાં જે ઓરેન્જ કપ અને પર્પલ કપ આપવામાં આવે છે તેના સ્પોન્સર આર્મકો એ કંપની હતી। અને હવે પછીની આપણે સ્લાઇડમાં વાત કરીએ તો કે ઇન્ડિયન પ્રીમિયર લીગ એટલે કે આ આઈપીએલની શરૂઆત બીસીસીઆઈ એટલે કે બોર્ડ ઓફ કંટ્રોલ ફોર ક્રિકેટ ઇન ઇન્ડિયા દ્વારા કરવામાં આવી હતી અને જેની શરૂઆત 2008માં થઈ હતી। અને આઈપીએલ એટલે કે દરેક સિઝન આઈપીએલની ઓલ ટાઈમ હિસ્ટ્રીમાં સૌથી વધુ રન કરનાર વિરાટ કોહલી છે, જેના કુલ રન 7263 રન છે। અને ઓલ ટાઈમ સૌથી વધુ વિકેટ તો કે યુઝવેન્દ્ર ચહલની છે, જેની કુલ વિકેટો 187 વિકેટો છે। અને જો સૌથી વધુ ટાઇટલની વાત કરીએ તો કે તે મુંબઈ ઇન્ડિયન્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ બંને 5 વખત ટાઇટલ જીતેલા છે। તો તમને જો પરીક્ષામાં પૂછે નીચેનામાંથી કઈ ટીમે સૌથી વધુ ટાઇટલ જીત્યા છે અને જો તમે ઓપ્શન એ ચેન્નઈ સુપર કિંગ્સ, ઓપ્શન બી મુંબઈ ઇન્ડિયન્સ, ઓપ્શન સી રાજસ્થાન રોયલ્સ અને ઓપ્શન ડી એ અને બી બંને, તો તમારે એ અને બી બંને ટીક કરવું, કેમ કે મુંબઈ ઇન્ડિયન્સ અને ચેન્નઈ બંને 5 વખત ટાઇટલ જીતેલા છે। અને વર્તમાન આઈપીએલના અધ્યક્ષ અરુણસિંહ ધુમલ હતા અને આ 2023નો વિડીયો છે તે માટે 2023માં અરુણસિંહ ધુમલ છે। અને જો 16મી આઈપીએલની ફાઇનલ વાત કરીએ તો કે 16મી આઈપીએલ એ ચેન્નઈ સુપર કિંગ્સ અને ગુજરાત ટાઇટન વચ્ચે રમાણી હતી। તમે તે બંને કેપ્ટનના ફોટા અહીં જોઈ શકો છો, જે ગુજરાત ટાઇટનના કેપ્ટન છે હાર્દિક પંડ્યા અને ચેન્નઈ સુપર કિંગ્સના કેપ્ટન છે મહેન્દ્રસિંહ ધોની। અને આઈપીએલમાં વિજેતા ટીમ બની હતી ચેન્નઈ સુપર કિંગ્સ, જે તેનું 5મું ટાઇટલ હતું અને અહીં તમે તેમનો જશ્ન સાથેનો ફોટો જોઈ શકો છો। ત્યારબાદ અમે આઈપીએલની ટીમની વાત કરીએ તો કે તેની અંદર કુલ 10 ટીમ હોય છે, જેમાં મુંબઈ ઇન્ડિયન્સ, ચેન્નઈ સુપર કિંગ્સ, દિલ્હી કેપિટલ, ગુજરાત ટાઇટન્સ જે ગુજરાતની ટીમ છે, અને કોલકાતા નાઇટ રાઇડર્સ, લખનઉ સુપર જાયન્ટ, રાજસ્થાન રોયલ્સ, કિંગ્સ 11 પંજાબ, પછી સનરાઇઝર્સ હૈદરાબાદ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર। આ 10 ટીમો વચ્ચે આઈપીએલ રમાય છે, જે T20 ફોર્મેટમાં રમાય છે। ત્યારબાદ અમે આપણે ઘણી બધી વખત આઈપીએલમાં
કઈ ટીમનો કયો કેપ્ટન હતો તેની વિશે પણ માહિતી પૂછાતી હોય છે. તો આપણે આ સ્લાઇડમાં કેપ્ટનો વિશે માહિતી મેળવી તો કે ચેન્નઈ સુપર કિંગ્સનો કેપ્ટન હતો મહેન્દ્રસિંહ ધોની અને દિલ્હી કેપિટલનો કેપ્ટન હતો ડેવિડ વોર્નર અને હાર્દિક પંડ્યા જે ગુજરાત ટાઇટન્સનો કેપ્ટન હતો. ત્યારબાદ કોલકાતા નાઇટ રાઇડર્સનો કેપ્ટન નીતિશ રાણા હતો અને લખનૌ સુપર જાયન્ટનો કેપ્ટન કૃણાલ પંડ્યા છે. જ્યારે મુંબઈ ઇન્ડિયન્સનો કેપ્ટન રોહિત શર્મા છે અને પંજાબ કિંગ્સ 11 પંજાબનો શિખર ધવન, રાજસ્થાનનો સંજુ સેમસન અને રોયલ ચેલેન્જર બેંગ્લોરનો કેપ્ટન ફાફડુ પ્લેસી અને સનરાઇઝર્સ હૈદરાબાદનો કેપ્ટન એડન માર્કસ છે. તે તમામના ફોટો તમે અહીં જોઈ શકો છો. યાદ રાખો જેથી તમને ફોટો દેખાડશે તે સહેલાઈથી યાદ રહે. જો આપણે આઈપીએલ વિજેતાઓની વાત કરીએ તો કે 2008થી લઈને 2023 સુધીના 22 સુધીના દરેક વિજેતાઓના ટીમના સિમ્બોલ સાથે અહીં આપવામાં આવ્યું છે અને કયા વર્ષમાં કઈ ટીમ વિજેતા બની તે તમામ માહિતી અહીં આપવામાં આવી છે. અને 2008માં એટલે કે સૌપ્રથમ આઈપીએલ વિજેતા રાજસ્થાન રોયલ્સ બન્યું હતું અને ત્યારબાદ 2009માં ડેકન ચાર્જર, 2010માં અને 11માં ચેન્નઈ સુપર કિંગ્સ, 2012માં કોલકાતા નાઇટ રાઇડર્સ, 2013માં મુંબઈ ઇન્ડિયન્સ, 2014માં કોલકાતા નાઇટ રાઇડર્સ અને 2015માં મુંબઈ ઇન્ડિયન્સ અને 2016માં સનરાઇઝર્સ હૈદરાબાદ અને 2017માં મુંબઈ ઇન્ડિયન્સ અને 2018માં પાછું ચેન્નઈ સુપર કિંગ્સ વિજેતા બને છે અને 2019 અને 20માં મુંબઈ ઇન્ડિયન્સ વિજેતા બને છે અને 2021માં ચેન્નઈ સુપર કિંગ્સ વિજેતા બને છે અને ગુજરાત ટાઇટન્સ જે 2022માં સૌ પ્રથમ એટલે કે જે પોતાની પ્રથમ આઈપીએલમાં જ વિજેતા બને બીજી ટીમ બની જાય છે અને 2023નો ચેમ્પિયન હોય છે ચેન્નઈ સુપર કિંગ્સ. તેની માહિતી આપણે આગળ મેળવી અને ત્યારબાદ અહીં સૌથી વધુ વિજેતા ટીમને નામ આપ્યા છે જેમાં તમે ચેન્નઈ સુપર કિંગ્સ અને મુંબઈ ઇન્ડિયન્સનું જોઈ શકો છો જે 5 વખત ટાઇટલ જીતેલા છે જે સૌથી ઉપર છે. ત્યારબાદ જો વાત કરીએ તો કે તે કોલકાતા નાઇટ રાઇડર્સ છે જે 2 વખત ટાઇટલ જીતેલું છે અને ત્યારબાદ રાજસ્થાન રોયલ્સ, સનરાઇઝર્સ હૈદરાબાદ, ગુજરાત ટાઇટન્સ અને ડેકન ચાર્જર જે એક વખત ટાઇટલ જીતેલા છે અને રોયલ ચેલેન્જર બેંગ્લોર, પંજાબ કિંગ્સ, દિલ્હી કેપિટલ્સ અને રાઇઝિંગ પુણે સુપર જાયન્ટ જે એક પણ વખત ટાઇટલ જીતવામાં અસફળ રહેલા છે. ત્યારબાદ જો અહીં 16મી આઈપીએલ એટલે કે 2023ના એવોર્ડની વાત કરીએ તો કે ફાઇનલમાં મેન ઓફ ધ મેચ એટલે કે પ્લેયર ઓફ ધ મેચ બનનાર ડેવન કોનવે હતો જે ચેન્નઈ સુપર કિંગ્સનો ખેલાડી હતો અને ત્યારબાદ જો મોસ્ટ વેલ્યુએબલ પ્લેયરની વાત કરીએ તો કે તે શુભમન ગિલ બનેલો છે અને પેટીએમ ફેર પ્લે એટલે કે જે સૌથી સારો દેખાવ કરવાવાળી ટીમની વાત કરીએ તો તેની અંદર ગુજરાત ટાઇટન્સનો સમાવેશ થાય છે જેના પોઈન્ટ 173 પોઈન્ટ રહેલા છે અને જો આર્કોમ ઓરેન્જ કેપ એટલે કે સૌથી વધુ રન કરનારની વાત કરીએ તો કે તે શુભમન ગિલ છે. અહીં તમે તેનો ફોટા સાથેનો પિક્ચર જોઈ શકો છો જેના કુલ રન 890 હતા જે 17 મેચમાં બનાવ્યા હતા અને જો સૌથી વધુ વિકેટની વાત કરીએ તો કે તે મોહમ્મદ સામી હતો જેની કુલ વિકેટ 28 હતી અને આ બંને ખેલાડીઓ ગુજરાત ટાઇટન્સના ખેલાડીઓ રહેલા છે. અને અમે આપણે આઈપીએલ એવોર્ડ બીજા એવોર્ડની વાત કરીએ તો કે તે બીજા એવોર્ડ છે એટલે કે ઈડન ગાર્ડન અને વાનખેડા સ્ટેડિયમ એ સિઝનના શ્રેષ્ઠ સ્થળો તરીકેનો એવોર્ડ તેમને આપવામાં આવ્યો છે અને ઓરેન્જ કેપનો એવોર્ડ શુભમન ગિલને, પછી પર્પલ કેપનો એવોર્ડ મોહમ્મદ શમીને. તેની માહિતી તમે આગળ જોઈ. ત્યારબાદ ફેર પ્લે ઓફ સિઝન એટલે કે જે ફેર પ્લે માટે જે ખેલાડીને એવોર્ડ મળ્યો તે અજીકે રહાણે છે. ત્યારબાદ રાશિદ ખાનને કેચ ઓફ ધ સિઝનનો એવોર્ડ મળ્યો છે. ત્યારબાદ સૌથી લાંબી સિક્સર જે ફાફડુ પ્લેસી દ્વારા મારવામાં આવી હતી. ત્યારબાદ સૌથી વધુ ફોર્સ જે શુભમન ગિલ દ્વારા 84 ફોર મારવામાં આવી હતી અને મોસ્ટ વેલ્યુએબલ પ્લેયર ઓફ ધ સિઝન એટલે કે સૌથી વધુ ખેલાડી વેલ્યુવાળો પ્લેયર બન્યો હોય તો તે શુભમન ગિલ છે અને ડ્રીમ 11 ગેમ ચેન્જર જે બન્યું હોય તે શુભમન ગિલ છે. ત્યારબાદ સુપર સ્ટ્રાઇકર સૌથી વધુ સ્ટ્રાઇક રેટ ધરાવતો ખેલાડી જે ગ્લેન મેક્સવેલ છે અને ઇમેજિંગ પ્લેયર ઓફ ધ યરનો ખિતાબ યશસ્વી ચાવલા છે. અને આઈપીએલ જો એમ પૂછે કે પૂરી આઈપીએલમાં સૌથી વધુ ફાસ્ટેસ્ટ અડધી સદી મારવાનો રેકોર્ડ કોના નામે છે તે પણ તે યશસ્વી જસવાલના નામે છે જેણે 13 બોલમાં 50 રન કરેલા છે. તો તમારે યાદ રાખવું. ત્યારબાદ અને 16મી આઈપીએલમાં અન્ય એવોર્ડની વાત કરીએ તો કે સૌથી વધુ સિક્સર મારનાર ડુપ્લેસી છે જેની કુલ 36 સિક્સર મારી છે આ સિઝનમાં અને સૌથી વધુ સદી તો કે તે શુભમન ગિલ દ્વારા છે જેને 3 સદી ફટકારી હતી. ત્યારબાદ
ઇમર્જિંગ પ્લેયર ઓફ ધ સિઝન જે SV જયસ્વાલ છે, જે રાજસ્થાન રોયલનો ખેલાડી છે, અને તમે તેના અહીં ફોટા જોઈ શકો છો. ત્યારબાદ જો તમે તો આપણે આજના આ વિડીયોમાં આપણે IPLની જુદી માહિતી મેળવી અને IPLના તમામ 2023માં જે એવોર્ડ મળ્યા તે તમામની માહિતી મેળવી. અને આજના આ વિડીયો પછી આપણે રમતગમતનો ભાગ 1 એટલે કે વિવિધ દેશોની રાષ્ટ્રીય રમત, પછી રમત સાથે સંકળાયેલ મેદાન અને રમત ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે, પછી આ જો તમે અહીં દેખાતા 3 સચિન તેંડુલકર અને વિમેન પ્રીમિયર લીગ જે તમે વિડીયો ન જોયો તો તે ત્રણેયની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તો ત્યાં જઈને તમે જોઈ શકશો. અને જો તમે હજી સુધી આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી શકો છો. અને જો તમે અમારી ટેલિગ્રામ ગ્રુપમાં જોઈન થવા માગતા હોય તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપવામાં આવશે, ત્યાંથી તમે અમારી ટેલિગ્રામ ગ્રુપમાં જોઈન થઈ શકો છો અને તમામ માહિતી અમારી સાથે જ મેળવી શકો છો. જય હિન્દ, જય ભારત.